નમસ્તે મિત્રો, હું છું ઉમેશ પટેલ. યુડી ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત કરું છું. સોશિયલ મીડિયા સ્ટાર કિલી પોલ પર છડી વડે હુમલો. કિલી પોલ અને તેની બહેન નીમા પોલ સૌથી વધુ ફોલો કરવામાં આવતા એક છે અને તેમના ડાન્સ અને લિપસિંગ વિડીયો માટે જાણીતા છે. દરરોજ તે કોઈને કોઈ વિડીયોને લઈને હેડલાઇન્સમાં રહે છે. અહેવાલો અનુસાર તાંઝાનિયાના સનસનાટીભર્યા કથિત રીતે 5 વ્યક્તિઓ દ્વારા છડીઓ વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તેને લાકડીઓથી પણ માર મારવામાં આવ્યો હતો. કિલી પોલે તેના ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર શેર કરેલી પોસ્ટ અનુસાર તે દુર્ભાગ્યપૂર્ણ ઘટના દરમિયાન ઘાયલ થયો હતો અને તેને 5 ટાંકા આવ્યા હતા. આ સાથે તેણે કેપ્શનમાં લખ્યું કે મારી જાતને બચાવવાના મૂવમેન્ટમાં 5 લોકોએ મારા પર હુમલો કર્યો. મારા જમણા હાથના અંગૂઠામાં છડી વડે ઈજા થઈ અને મને 5 ટાંકા આવ્યા. મને લાકડીઓથી મારવામાં આવ્યો, પરંતુ ભગવાન તમારો આભાર માનું છું કે 2 લોકોને માર્યા પછી મારો બચાવ થયો, પરંતુ હું એક પહેલેથી જ ઘાયલ હતો. મારા માટે પ્રાર્થના કરો. કિલીનું તાંઝાનિયામાં ભારતીય હાઈ કમિશનર બિનિયા પ્રધા દ્વારા સન્માન કરવામાં આવ્યું. પોલે તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર ભારતીય દૂતાવાસની ઓફિસની તેની તાજેતરની સફરની તસવીરો શેર કરી હતી. તસવીરોની સાથે તેણે લખ્યું, તાંઝાનિયામાં ભારતના હાઈ કમિશનર દ્વારા સન્માનિત કરીને હું ખૂબ જ ખુશ છું. સર, તમને મળીને આનંદ થયો અને મારી સાથે સારા વર્તન કરવા બદલ ત્યાં દરેકનો આભાર અને હું તમને પ્રેમ કરું છું કારણ કે મારા ભારતીય સમર્થક વગર હું અહીં સુધી ન પહોંચી શક્યો હોત. જય હિન્દ.